વલસાડ ઉપસ્થિત છે. દેવેન, કયા પ્રકારની પરિસ્થિતિ છે વલસાડમાં? દીપાલી, જે પ્રકારે અત્યારે દ્રશ્યો જ આપણને દેખાઈ રહ્યા છે, ગઈકાલ કરતા કે આખી અલગ જ સ્થિતિ છે. મોજાઓ જે છે તિથલ દરિયાઓના કિનારા ઉપર તે અત્યારે ખૂબ જ વિકરાળ સ્વરૂપ લેતા હોય એવું લાગી રહ્યું છે, અને તેના પરથી અંદાજ લાગી શકે છે કે જે દરિયો છે તે દરિયાની અંદરની જે હિલચાલ છે તે હિલચાલની અસર સીધી હવે કિનારા ઉપર પણ સ્પષ્ટ દેખાઈ રહી છે. દરિયાના મોજા જે રીતે તમે જોઈ શકો છો દીપાલી, કે દક્ષિણ ગુજરાતના લગભગ તમામ દરિયા કિનારા ઉપર હવે આ પ્રકારની જે સ્થિતિ છે તે દેખાઈ રહી છે. ગઈકાલ કરતા જે સ્થિતિ છે આખી વિપરીત થઈ રહી છે. ગઈકાલે લગભગ 9-10 વાગ્યાના અરસામાં જે છે તે લોકો નીચે જઈ શકતા હતા, પરંતુ અત્યારે સ્થિતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિ પાળા ઉપર પણ બેસી શકે એમ નથી, કારણ કે દરિયાના મોજાનું વહેણ તમે જોઈ રહ્યો છો કે જે પ્રકારે વિકરાળ સ્વરૂપ લઈ રહ્યું છે અને મોજા જે રીતે ઉછળી રહ્યા છે. પોલીસ સતત જે છે પેટ્રોલિંગ કરી રહી છે, લોકોને હવે દરિયા કિનારે ન આવવાની સલાહ આપવામાં આવી રહી છે, અને તેથી કરીને અત્યારે લોકો પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં છે. પરંતુ જે રીતના મોજા અને જે રીતનો વેગ જોવા મળી રહ્યો છે દીપાવલી, વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ ગયું, કારણ કે આગાહી પ્રમાણેની જે સિચ્યુએશન છે, જે પરિસ્થિતિ છે તે હવે દેખાવાની શરૂ થઈ રહી છે. જેમ જેમ સાયક્લોન હવે દરિયા કિનારા તરફ આવી રહ્યું છે ત્યારે ગુજરાતના તમામ દરિયા કિનારા જે છે તે હવે સતર્ક થઈ ગયા છે, વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું છે. અને વલસાડમાં કે જે એવું કહેવાતું હતું કે દક્ષિણ ગુજરાતમાં જે વાયુ વાવાઝોડો જે છે તેની અસર જે છે તે ઓછી દેખાઈ શકે છે, પરંતુ અત્યારે જે સ્થિતિ દેખાઈ રહી છે દરિયાઓમાં, જે પ્રકારે મોજા ઉછળી રહ્યા છે, જે પ્રકારે પવનનો જો વેગ દેખાઈ રહ્યો છે, તે એવું લાગી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં પણ હવે તેની અસર જે છે તે દેખાઈ શકે છે. વાતાવરણમાં પણ પલટો આવી ગયો છે. ગઈકાલે રાત્રે પણ મુસળધાર વરસાદ જે છે તે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં થયો હતો, એટલે હવે વહીવટી તંત્ર દ્વારા જે છે તે ખડે પગે સમગ્ર સ્થિતિ ઉપર રાઉન્ડથી ક્લોક નજર રાખવામાં આવી રહી છે. જી ચોક્કસ દેવેન, આભાર માહિતી આપવા બદલ. તો આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ દક્ષિણ ગુજરાત તો તમામ જે દરિયાકાંઠો છે ત્યાં જે વિકરાળ સ્વરૂપ છે દરિયાનું તે અત્યારે ધીરે ધીરે જોવા મળી રહ્યું છે. ગઈકાલે દરિયાકાંઠો થોડો શાંત જોવા મળતો હતો, પરંતુ ગઈકાલે રાત્ર બાદ ત્યાં વરસાદ પણ વરસ્યો છે કેટલાક વિસ્તારોમાં, અને ત્યારબાદ દરિયાના મોજામાં અત્યારે કરંટ જોવા મળી રહ્યું છે. તેનું જે 2-3 મીટર જેટલી ઊંચાઈએ મોજા અત્યારે ઉછળી રહ્યા છે, અને આ વિકરાળ સ્વરૂપને જોતા લોકોને અહીંથી દૂર ખસેડવાની કામગીરી પણ સ્થાનિક તંત્ર દ્વારા કરવામાં આવી છે. આ તસવીર અમે આપણે જે બતાવી રહ્યા છીએ તિથલના દરિયા કિનારેની, કે જે પ્રવાસન સ્થળ તરીકે પણ ઓળખાય છે, અને વેકેશન ત્યારબાદના સમયમાં અહીં હજુ પણ પ્રવાસીઓનો ધસારો રહેતો હોય છે, ત્યારે વાયુ વાવાઝોડાના સંકટને જોતા લોકોને અહીંથી દૂર રાખવાનો પ્રયત્ન સ્થાનિક તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે.